વેલકમ સ્ટુડન્ટ. આપણે લાસ્ટ ટોપિકમાં શું જોયું કે આપણે લાસ્ટ ટોપિકમાં જોયું કે સંયોગીકરણની પ્રક્રિયા કોને કહેવાય, કે જે રાસાયણિક પ્રક્રિયાની અંદર બે અથવા તો બે થી વધારે પ્રક્રિયકો ભેગા થઈને એક જ નિપજનું નિર્માણ કરતા હોય તો તેવી પ્રક્રિયાને કેવી કહેવાય, સંયોગીકરણની પ્રક્રિયા. આપણે થોડા એક્ઝામ્પલ પણ જોયા હતા. હવે આપણો નેક્સ્ટ ટોપિક છે કે ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા. તો ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કોને કહેવાય કે એવી પ્રક્રિયાઓ કે જે પ્રક્રિયાઓની અંદર નિપજની સાથે સાથે ઉષ્મા પણ મળતી હોય. વિદ્યાર્થી મિત્રો, તમને ઓનલાઈન એજ્યુકેશનના નામ પર ઝૂમ છે, ગૂગલ મીટ છે અને વોટ્સએપ ગ્રુપ બનાવીને સ્કૂલો અને ક્લાસીસો દ્વારા જે ઓનલાઈન એજ્યુકેશન આપવામાં આવે છે તેની અંદર તમને ખબર નથી પડતી. શું તમે ચિંતામાં છો કે આ વર્ષે અમે બોર્ડની પરીક્ષાની તૈયારી કેવી રીતે કરીશું અને પરીક્ષા કેવી રીતે આપીશું? શું તમારે બધા જ વિષયોના ફૂલ HD રેકોર્ડેડ વિડીયો દ્વારા ઓનલાઈન એજ્યુકેશનનો બેસ્ટ એક્સપિરિયન્સ લેવો છે? આજે જ પ્લે સ્ટોર પરથી સંકલ્પ ધ લર્નિંગ એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને અમારી બેસ્ટ ફેકલ્ટી અને બેસ્ટ ટીચર્સની ટીમ સાથે તમે જોડાઈ શકો છો. અત્યારે અમે તમારા માટે ખાસ એક ઓફર બનાવેલી છે. એ ઓફરની માહિતી માટે તમે અહીંયા નીચેની ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો, કાં તો પછી અમારા બોર્ડલાઈન નંબર પર કોલ કરીને બી તમે માહિતી મેળવી શકો છો. બરાબર, કે આપણને નિપજ તો મળે પણ નિપજની સાથે સાથે શું મળતું હોય, ઉષ્મા મળતી હોય, ઉર્જા મળતી હોય. તો તેવી રાસાયણિક પ્રક્રિયાને કેવી કહેવાય, તો તેવી રાસાયણિક પ્રક્રિયાને ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કહેવાય. નિપજ તો મળે તે પણ ઉષ્મા મળવી જરૂરી છે. ઉષ્મા મળતી હોય તો ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કહેવાય. અને આપણે જે કઈ સંયોગીકરણના એક્ઝામ્પલ જોયા એ બધા એક્ઝામ્પલની અંદર શું થતું હતું કે એ બધા એક્ઝામ્પલની અંદર ઉષ્માનું ઉત્પન્ન થતું હતું. તો જે સંયોગીકરણની પ્રક્રિયા છે એ સંયોગીકરણની પ્રક્રિયા ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા થઈ. બરાબર, આપણે એક્ઝામ્પલ પણ જોઈએ. તો પહેલું એક્ઝામ્પલ કયું હતું કે મેગ્નેશિયમની પટ્ટીને આપણે હવામાં સળગાવી હતી તો શું થતું હતું કે મેગ્નેશિયમ ઓક્સાઇડમાં રૂપાંતર પામતી હતી. અને મેગ્નેશિયમ ઓક્સાઇડમાં રૂપાંતર તો પામે જ છે, સાથે સાથે શું આપે છે કે સાથે સાથે એ સળગે છે એટલે કે આપણને ઉર્જા પણ આપે છે. તો આપણે જો તેનું રાસાયણિક સમીકરણ લખીએ તો આ રીતે થાય: મેગ્નેશિયમ ઓક્સિજન મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે, સાથે સાથે ઉષ્મા પણ આપે છે, ઉર્જા પણ આપે છે. બરાબર, તો આ જે રાસાયણિક પ્રક્રિયા થઈ તે રાસાયણિક પ્રક્રિયા ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા થઈ કેમ કે આપણને ઉર્જા આપે છે. અને સંયોગીકરણ પ્રક્રિયા પણ થઈ કેમ કે બે પ્રક્રિયક ભેગા થઈને એક જ નિપજનું નિર્માણ કરે છે. સમજાઈ ગયું સ્ટુડન્ટ? એવી જ રીતે આપણે સંયોગીકરણનો બીજો એક્ઝામ્પલ જોઈએ. તો બીજા એક્ઝામ્પલમાં શું હતું કે આપણે કાર્બનને સળગાવ્યો હતો તો શું થતું હતું કે કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર પામતું હતું અને સાથે સાથે આપણને ઉર્જા પણ મળતી હતી. તો એ જે રાસાયણિક પ્રક્રિયા થઈ એનું આપણે જો સમીકરણ લખીએ તો કાર્બન અને ઓક્સિજન બંને વચ્ચે પ્રક્રિયા થઈને CO2 કાર્બન ડાયોક્સાઇડ બનતો હતો અને ઉર્જા ઉત્પન્ન થતી હતી. ઉર્જા ઉત્પન્ન થાય એટલે ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. જો ઉર્જા ઉત્પન્ન ન થાય તો તેને ઉષ્માક્ષેપક પ્રક્રિયા ન કહેવાય. બરાબર, અને આ જે એક્ઝામ્પલ છે આ એક્ઝામ્પલને સંયોગીકરણ પ્રક્રિયા પણ કહેવાય અને ઉષ્માક્ષેપક પ્રક્રિયા પણ કહેવાય. કેમ કે ઉર્જા ઉત્પન્ન થાય છે એટલે ઉષ્માક્ષેપક કહેવાય. બે પ્રક્રિયક ભેગા થઈને એક જ નિપજનું નિર્માણ કરે છે તો તેને સંયોગીકરણની પ્રક્રિયા કહેવાય. સમજાઈ ગયું સ્ટુડન્ટ? એવી જ રીતે આપણે ત્રીજું એક્ઝામ્પલ જોયું હતું કે હાઇડ્રોજન અને ઓક્સિજન બંને વચ્ચે પ્રક્રિયા થઈને શું બનાવે છે, H2O પાણી બનાવે છે. તો આ જે પ્રક્રિયા છે આ પ્રક્રિયાની અંદર પણ ઉર્જાનું ઉત્પન્ન થાય છે. બરાબર, કે જો હાઇડ્રોજન છે એ હાઇડ્રોજન વાયુને જો આપણે હવામાં સળગાવીએ તો આપણને શું મળે છે, H2O પાણી બાષ્પ સ્વરૂપમાં મળે છે. બરાબર, તો હાઇડ્રોજનને જો આપણે સળગાવીએ તો શું થાય છે કે H2O માં રૂપાંતર પામે છે અને સાથે સાથે આપણને ઉર્જા પણ મળે છે. તો તમને સ્ટુડન્ટ ખબર નહીં હોય કે જો કોઈ હાઇડ્રોજન વાયુ છે એ હાઇડ્રોજન વાયુની એવો ગુણધર્મ છે કે એને જો આપણે સળગાવીએ તો તે ધડાકા સાથે સળગે છે. બરાબર, કે હાઇડ્રોજન વાયુ છે એ ધીમે ધીમે ન સળગે. જેમ કે આપણે આ એક કોલસો જોયો તો કોલસો શું થાય કે ધીમે ધીમે સળગે. બરાબર, પણ જે હાઇડ્રોજન વાયુ છે એ હાઇડ્રોજન વાયુને જો આપણે સળગાવીએ તો તે ધડાકા સાથે સળગે છે. એ એનો ગુણધર્મ છે. તો આ જે ગુણધર્મ છે એના લીધે જ આપણે જે ગાડી છે એ ગાડી પાણીથી નથી ચલાવી શકતા. તમે આવી રીતે સમાચારમાં સાંભળ્યું હોય છે કે પાણીથી ચાલતી ગાડી બનાવી. તો તે કઈ રીતે બનાવે છે? તો સૌથી પહેલા તો તે શું કરે કે પાણી છે એ પાણીમાંથી હાઇડ્રોજન અને ઓક્સિજન બંનેને છૂટા પાડે. બરાબર, કે આવી રીતે તમે સમાચારમાં સાંભળ્યું હોય છે કે પાણીથી ચાલતી ગાડી. બરાબર, તો તે કઈ રીતે બનાવે છે? તો સૌથી પહેલા તો તે પાણી લે, એ પાણીમાંથી હાઇડ્રોજન અને ઓક્સિજન બંનેને છૂટા પાડે. છૂટા પાડ્યા પછી શું કરે કે જે ઓક્સિજન છે એ ઓક્સિજનને સળગાવે. હવે ઓક્સિજનને જો સળગાવે તો શું થાય છે કે આપણને H2O પાણી તો મળે જ છે પણ સાથે સાથે ઉર્જા પણ મળે છે. બરાબર, તો આ જે ઉર્જા છે એ ઉર્જાનો ઉપયોગ ક્યાં કરે? એ ઉર્જાનો ઉપયોગ કરે ગાડી ચલાવવા માટે. હવે સમજાઈ ગયું સ્ટુડન્ટ કે આવી રીતે તમે જે સમાચાર સાંભળ્યા હોય એ સમાચાર ખોટા નથી હોતા, સાચા જ હોય છે. એ લોકો હાઇડ્રોજન વાયુથી ગાડી ચલાવે છે. બરાબર,
કે H2O પાણીથી ગાડી ચલાવે એવું કે, પણ એકચ્યુઅલમાં બળતણ તરીકે કોનો ઉપયોગ થાય છે? હાઇડ્રોજન વાયુનો ઉપયોગ થાય છે. તો સ્ટુડન્ટ તમને એવો ડાઉટ થાય કે જો પાણીથી ગાડી ચાલતી હોય તો તેનો ઉપયોગ કેમ નથી કરતા? બરાબર, કે માર્કેટમાં અવેલેબલ કેમ નથી? કે જો આ શક્ય છે કે જે પાણી છે એટલે કે હાઇડ્રોજન વાયુ, કે પાણીથી જો ગાડી ચાલતી હોય તો તે માર્કેટમાં અવેલેબલ કેમ નથી? તો એનો ડિસએડવાન્ટેજ એ જ છે કે જે હાઇડ્રોજન વાયુ છે તે હાઇડ્રોજન વાયુ જો ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે તો તે ધડાકા સાથે પ્રક્રિયા કરે છે. બરાબર, કે આમ સિમ્પલ પ્રક્રિયા ન કરે, તે શું કરે કે મોટો ધડાકો કરે. તો શું થાય છે કે જો ગાડીની અંદર હાઇડ્રોજનથી આપણે જો બળતણ ઉપયોગ કરીએ ગાડીમાં, તો જે હાઇડ્રોજન વાયુ છે એ એક પ્રકારનો બોમ્બ બની ગયો, કે જો કંઈ પણ નાનું અમથું પણ એક્સિડન્ટ થઈ ગયું હોય અને જો હાઇડ્રોજન વાયુ લીક થઈ જાય, અને જેવો તે લીક થાય એટલે શું થાય કે વાતાવરણની અંદર ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ધડાકો કરે, એટલે આ જે છે એક પ્રકારનો બોમ્બ બની જાય. બરાબર, કે તમે સમાચારમાં પણ સાંભળ્યું હશે કે ન્યુક્લિયર બોમ્બ છે. ન્યુક્લિયર બોમ્બ કરતા પણ મોટો બોમ્બ કયો? હાઇડ્રોજન બોમ્બ. બરાબર, કે એટમ બોમ્બ તમે સાંભળ્યું હશે કે એટમ બોમ્બ છે, પણ એની કરતા પણ બીજો મોટો બોમ્બ આવે, એ કયો છે? હાઇડ્રોજન બોમ્બ. બરાબર, એટલું બધું તમારે સમજવાની જરૂર નથી, ખાલી તમારે એટલું યાદ રાખવાનું, હાઇડ્રોજન અને ઓક્સિજન બંને વચ્ચે પ્રક્રિયા થઈને જ્યારે H2O પાણી બને છે તો ત્યારે ઉષ્મા પણ મુક્ત થાય છે, અને ઉષ્મા મુક્ત થાય છે એટલે તેને ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કહેવાય. આ જે છે એ તમારે ખાલી એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન માટે છે કે હાઇડ્રોજન આપણે શું કર્યું કે પાણીમાંથી છૂટો પાડ્યો, હાઇડ્રોજન અને ઓક્સિજન. પછી જે હાઇડ્રોજન મળે છે એનો ઉપયોગ શું કર્યો? કે એનો ઉપયોગ બળતણ તરીકે કર્યો અને ગાડી ચલાવવામાં આવે. તો આવી રીતે પાણીથી ચાલતી ગાડી બનવાની શક્ય છે, પણ એ શક્ય માર્કેટમાં કેમ શક્ય નથી? કારણ કે એ ચાલતો બોમ્બ બની જાય. થોડું પણ નાનું અમથું પણ એક્સિડન્ટ થયું હોય કે હાઇડ્રોજન વાયુ જો લીક થાય તો જે ગાડી છે આખી ધડાકા સાથે સળગી જાય. બરાબર, કે જેવી રીતે ફિલ્મમાં કેમ બતાવે એવી રીતે સળગી જાય છે. એટલા માટે જે પાણીથી ચાલતી ગાડી છે તે શક્ય નથી. સમજાય ગયું સ્ટુડન્ટ? એવી જ રીતે આપણે ત્રીજો એક્ઝામ્પલ જોયો હતો કે કેલ્શિયમ ઓક્સાઇડની H2O પાણી નાખવામાં આવે તો શું બને છે? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને છે અને ઉર્જા ઉત્પન્ન થાય છે. આનો આપણે એક્સપેરિમેન્ટ પણ કર્યો હતો. બરાબર, કે આપણે કેલ્શિયમ ઓક્સાઇડ લીધું, એની અંદર પાણી નાખ્યું હતું, તો આપણને ઉષ્મા મળતી હતી. જે પરપોટા દેખાતા હતા એ પરપોટા શું થતું હતું? એટલી બધી ઉષ્મા ઉત્પન્ન થતી હતી કે જે પાણી છે એ પાણીનું બાષ્પમાં રૂપાંતર પામતું હતું. સમજાય છે સ્ટુડન્ટ? તો કેલ્શિયમ ઓક્સાઇડની H2O સાથે પ્રક્રિયા કરવામાં આવે તો શું થાય છે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને છે અને ઉર્જા ઉત્પન્ન થાય છે. તો જેટલા પણ આપણે સંયોગીકરણના એક્ઝામ્પલ જોયા હતા એ બધા એક્ઝામ્પલની અંદર શું થાય છે કે એ બધા એક્ઝામ્પલની અંદર ઉષ્મા ઉત્પન્ન થાય છે. તો ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા પણ કહેવાય અને સંયોગીકરણ રાસાયણિક પ્રક્રિયા પણ કહેવાય. હવે સ્ટુડન્ટ તમને એવો ડાઉટ થવો જોઈએ કે સર આપણે જે કાંઈ એક્ઝામ્પલ જોયા એ બધા એક્ઝામ્પલ સંયોગીકરણ રાસાયણિક પ્રક્રિયાના એક્ઝામ્પલ છે અને સાથે સાથે ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયાના પણ એક્ઝામ્પલ છે. તો સર એવા એક્ઝામ્પલ છે કે જે એક્ઝામ્પલની અંદર ઉષ્મા ઉત્પન્ન થતી હોય, કે જે રાસાયણિક પ્રક્રિયાની અંદર ઉષ્મા ઉત્પન્ન થતી હોય પણ તે સંયોગીકરણ પ્રક્રિયા ન હોય, તો આપણે તેવું એક્ઝામ્પલ જોઈએ કે જો કુદરતી વાયુને હવામાં સળગાવવામાં આવે તો ઉષ્મા ઉત્પન્ન કરે છે. બરાબર, તો આ જે રાસાયણિક પ્રક્રિયા છે એ રાસાયણિક પ્રક્રિયા ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા છે, કારણ કે ઉષ્માનું ઉત્પન્ન થાય છે જે આપણને નિપજ મળે છે એમાં. પણ આપણને જે નિપજ છે એ નિપજ એક કરતા વધારે મળે છે, 2 નિપજ મળે છે. જો 2 નિપજ મળતા હોય તો એનો મતલબ એમ થાય કે તે સંયોગીકરણની રાસાયણિક પ્રક્રિયા ન કહી શકાય. હવે આપણે આ જે કુદરતી વાયુને હવામાં સળગાવવામાં આવે તો એનું આપણે રાસાયણિક સમીકરણ લખીએ, કઈ રીતે લખી શકાય જોઈએ. તો જો કુદરતી વાયુ એટલે કયો આવે કે મિથેન, ઇથેન, એ બધા વાયુને કુદરતી વાયુ કહેવાય. તો જે કુદરતી વાયુ છે એને હવામાં સળગાવે એટલે કે આપણે મિથેન લઈ લઈએ તો CH4, જે રાસાયણિક સૂત્ર છે મિથેનનું તે CH4 છે. એને હવામાં સળગાવવાનો મતલબ એમ થાય કે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરવાનું, તો આપણને શું આપે છે કે કાર્બન ડાયોક્સાઇડ આપે અને H2O પાણી આપે છે. બરાબર, તો હવે આપણે આ જે કઈ સમીકરણ લખ્યું આ સમીકરણને આપણે જો સમતોલિત કરીએ તો જો કઈ રીતે સમતોલિત કરી શકાય કે કાર્બન 1, હાઇડ્રોજન 4, હાઇડ્રોજન 2 એટલે અહીંયા 2 વડે ગુણી નાખ્યા, હાઇડ્રોજન 4 થઈ ગયા, ઓક્સિજન 2 અને અહીંયા 2 એટલે ઓક્સિજન 4, અહીંયા ઓક્સિજન 2, 2 વડે ગુણી નાખ્યા તો ઓક્સિજન 4 થઈ ગયા. સમીકરણ સમતોલિત થઈ ગયું. અને મિથેનને સળગાવવામાં આવે છે એટલે આપણને ઉષ્મા પણ મળે છે. બરાબર, તો જો સ્ટુડન્ટ ઉષ્મા મળે છે, ઉષ્મા મળે એનો મતલબ શું છે કે નિપજ સાથે ઉષ્મા મળતી હોય તો એનો મતલબ એમ થાય કે ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા છે. બરાબર સ્ટુડન્ટ, કે નિપજ સાથે જો આપણને ઉષ્મા મળે તો ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કહેવાય. પણ આ જે રાસાયણિક પ્રક્રિયા છે એની અંદર શું થાય છે કે એક કરતા વધારે નિપજ મળે છે, 2 નિપજ મળે છે, કાર્બન ડાયોક્સાઇડ અને H2O. તો એનો મતલબ એમ થાય કે આ જે એક્ઝામ્પલ છે, આ જે રાસાયણિક પ્રક્રિયા છે
તે રાસાયણિક પ્રક્રિયા સંયોગીકરણની રાસાયણિક પ્રક્રિયા નથી. આ બધા એક્ઝામ્પલમાં શું થાય છે કે એક જ નિપજ મળે છે એટલે સંયોગીકરણની રાસાયણિક પ્રક્રિયા થઈ. અને આ જે એક્ઝામ્પલ છે એમાં શું થાય છે કે બે નિપજ મળે છે એટલે કે સંયોગીકરણની રાસાયણિક પ્રક્રિયા નથી પણ ઉષ્મા મળે છે એટલે ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા થઈ. તો સ્ટુડન્ટ આપણે કઈ નથી જોવાનું, જો નિપજની સાથે આપણને ઉષ્મા મળતી હોય, એક નિપજ મળે, બે નિપજ મળે કે ત્રણ નિપજ મળે, ઉષ્મા મળતી હોય તો તેને ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કહેવાય. સમજાય ગયું સ્ટુડન્ટ? આવી જ રીતે હવે આપણે બીજો એક્ઝામ્પલ જોઈએ. તો જુઓ આ એક્ઝામ્પલમાં શું છે કે આપણી જે શ્વસન ક્રિયા છે એ શ્વસન ક્રિયા ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા છે. બરાબર કે શ્વસન ક્રિયા ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા છે. તમને એક્ઝામમાં આવું પૂછાઈ પણ શકે કે સમજાવો કે જે શ્વસન ક્રિયા છે તે કઈ રીતે ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા છે. તો તેને આપણે આ રીતે સમજી શકીએ કે તમને ખબર છે કે આપણે રોજિંદા જીવનમાં આપણે પ્રવૃત્તિઓ કરતા હોય કે જેમ કે અત્યારે હું હલનચલન કરું છું, તમે મૂવમેન્ટ કરો છો, હલનચલન કરો છો, તો એના માટે ઉર્જાની જરૂર પડે છે. બરાબર સ્ટુડન્ટ? કે આપણે રોજિંદા જીવનમાં કોઈ પણ ક્રિયાઓ કરીએ એ ક્રિયા કરવા માટે ઉર્જાની જરૂર પડે અને જે ઉર્જા છે આપણને એ ઉર્જા ક્યાંથી મળે? બરાબર, જે ઉર્જા છે આ હલનચલન કરીએ એટલે આપણે એનર્જીની જરૂર પડે. તો જે એનર્જી છે, ઉર્જા છે, એ ઉર્જા ક્યાંથી મળે? ખોરાકમાંથી મળે. આપણે ખાઈએ એટલે આપણને એનર્જી મળે અને એ એનર્જીનો ઉપયોગ આપણે આજે રોજિંદા જીવનની જે કઈ ક્રિયાઓ છે તે કરવા માટે જોઈએ. બરાબર સ્ટુડન્ટ? તો આપણને ખોરાકમાંથી ઉર્જા મળે છે. એટલું એક સમજાઈ ગયું સ્ટુડન્ટ? હવે આપણે જોઈએ કે જે ખોરાક છે એ ખોરાકમાં શું હોય? ગ્લુકોઝ હોય. તમને ખબર છે કે જે વનસ્પતિ છે એ વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક બનાવે છે અને આપણે તેનું રાસાયણિક સમીકરણ પણ જોયું. એની અંદર શું થતું હતું કે ગ્લુકોઝ બનાવતો હતો. બરાબર? કે કાર્બન ડાયોક્સાઇડ અને H2O બંને ભેગા થઈને ગ્લુકોઝ બનાવતા હતા. કે જે ગ્લુકોઝ છે હવે એ ગ્લુકોઝ જે આપણે શ્વસન ક્રિયામાં ઓક્સિજન લઈએ છીએ એની સાથે પ્રક્રિયા કરે છે અને ઉષ્મા ઉત્પન્ન કરે છે. તો આપણે અહીંયા લખી શકીએ કે જે શ્વસન ક્રિયા છે એ શ્વસન ક્રિયા ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા છે, કારણ કે રોજિંદા જીવનમાં આપણી જે કઈ ક્રિયાઓ છે તે કરવા માટે ઉર્જાની જરૂર પડે છે અને ઉર્જા આપણને ખોરાકમાંથી મળે છે. બરાબર? અને જે ખોરાક છે એ ખોરાકમાં શું હોય? ગ્લુકોઝ હોય છે. તો ગ્લુકોઝનું સૂત્ર શું છે? C6H12O6. આ જે ગ્લુકોઝ છે આપણને ક્યાંથી મળ્યો? ખોરાકમાંથી મળ્યો. હવે આપણે જે શ્વસન ક્રિયામાં જે ઓક્સિજન લઈએ છીએ એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે. બરાબર? ખોરાકમાંથી મળ્યો. આ જે શ્વસન ક્રિયામાં ઓક્સિજન લઈએ તે ઓક્સિજન છે એ બંને વચ્ચે પ્રક્રિયા થઈને શું બને છે? એ બંને વચ્ચે પ્રક્રિયા થઈને કાર્બન ડાયોક્સાઇડ બને અને H2O બને અને પ્લસ આપણને ઉર્જા મળે છે. સમજાઈ ગયું? તો આ જે ઉર્જા છે આ ઉર્જાનો ઉપયોગ ક્યાં થાય? આ ઉર્જાનો ઉપયોગ થાય કે આપણે જે રોજિંદા જીવનની જે કઈ ક્રિયાઓ છે તે કરવા માટે. અત્યારે હું આમ હાથ મુવમેન્ટ કરું તો જે કઈ ઉર્જાની જરૂર પડે છે એ ઉર્જા મને ખોરાકમાંથી મેળવીએ છીએ આ જે રાસાયણિક પ્રક્રિયા થઈ એના દ્વારા. સમજાઈ ગયું સ્ટુડન્ટ? તો હવે આપણને જે કઈ આ સમીકરણ મળ્યું તેને આપણે જો સમતોલિત કરીએ તો કઈ રીતે કરી શકાય? જો C6 કાર્બન કેટલા છે? એક જ છે, તો આને આપણે 6 વડે ગુણી નાખીએ. બરાબર? તો C6 થઈ ગયા. ઓક્સિજન કેટલા? 6 અને 2 8 છે. અહીંયા જોઈએ ઓક્સિજન કેટલા છે? 6 અને 2 12 ને 1 13 છે. અત્યારે ઓક્સિજન રહેવા દઈએ, અહીંયા આપણે બેલેન્સ કરી દઈશું. હાઇડ્રોજન કેટલા? 12. H2 કેટલા? 2 છે. તો આને જો આપણે સમતોલિત કરીએ તો આને 6 વડે ગુણી નાખીએ. 6 દુ 12. બરાબર? અહીંયા પણ 12 થઈ ગયા. હવે આપણે કાર્બન જોઈએ. C6 કાર્બન સમતોલિત, હાઇડ્રોજન 12 સમતોલિત. ઓક્સિજન જોઈએ. ઓક્સિજન કેટલા છે? 6 6 ને 2 8 છે. અહીંયા કેટલા છે? 6 ને 2 12 અને 6 12 ને 6 18 છે. અહીંયા આપણે 18 લાવવાના તો 6 તો ઓલરેડી છે તે, અને જો હું 6 વડે ગુણી નાખું તો 6 2 12 12 ને 6 18 સમતોલિત થઈ ગયું, જોઈ શકો છો તમે. બરાબર સ્ટુડન્ટ? તો આવી રીતે જે શ્વસન ક્રિયા છે એ શ્વસન ક્રિયા ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, કારણ કે શ્વસન ક્રિયાથી આપણે જે કઈ ઓક્સિજન લઈએ છીએ એ ઓક્સિજન ગ્લુકોઝ સાથે પ્રક્રિયા કરીને આપણને ઉર્જા આપે છે અને ઉર્જા આપે એનો મતલબ એમ છે કે ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા થઈ. એવી જ રીતે ત્રીજું એક્ઝામ્પલ છે કે વનસ્પતિનું વિઘટન થઈને ખાતર બનવું. તો આ જે એક્ઝામ્પલ છે આ એક્ઝામ્પલમાં પણ ઉષ્મા ઉત્પન્ન થાય છે, એટલે આ જે એક્ઝામ્પલ છે એ એક્ઝામ્પલ ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયાનું એક્ઝામ્પલ છે. અહીંયા તમારે વધારે સમજવાની જરૂર નથી, થોડું કોમ્પ્લિકેટેડ રિએક્શન થાય છે અને આ જે વનસ્પતિનું વિઘટન થવાની ઘટના છે એને આપણે સમીકરણના સ્વરૂપમાં નથી લખી શકતા. બરાબર? એટલે તમારે ડાયરેક્ટલી આ રીતે જ યાદ રાખવાનું કે વનસ્પતિનું વિઘટન થઈને જે કઈ ખાતર બનવાની ઘટના છે તે ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા છે. એટલું સમજાઈ ગયું સ્ટુડન્ટ?
વિદ્યાર્થી મિત્રો, તમને ઓનલાઈન એજ્યુકેશનના નામ પર ઝૂમ છે, ગૂગલ મીટ છે અને વોટ્સએપ ગ્રુપ બનાવીને સ્કૂલો અને ક્લાસીસો દ્વારા જે ઓનલાઈન એજ્યુકેશન આપવામાં આવે છે તેની અંદર તમને ખબર નથી પડતી. શું તમે ચિંતામાં છો કે આ વર્ષે અમે બોર્ડની પરીક્ષાની તૈયારી કેવી રીતે કરીશું અને પરીક્ષા કેવી રીતે આપીશું? શું તમારે બધા જ વિષયોના ફૂલ HD રેકોર્ડેડ વિડીયો દ્વારા ઓનલાઈન એજ્યુકેશનનો બેસ્ટ એક્સપિરિયન્સ લેવો છે? આજે જ પ્લે સ્ટોર પરથી સંકલ્પ ધ લર્નિંગ એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને અમારી બેસ્ટ ફેકલ્ટી અને બેસ્ટ ટીચર્સની ટીમ સાથે તમે જોડાઈ શકો છો. અત્યારે અમે તમારા માટે ખાસ એક ઓફર બનાવેલી છે. એ ઓફરની માહિતી માટે તમે અહીંયા નીચેની ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો, કાં તો પછી અમારા બોર્ડલાઈન નંબર પર કોલ કરીને બી તમે માહિતી મેળવી શકો છો.